Very delicious tomato soup with crouton. Super tasty tomato soup. આપણું મીઠું નાખ્યું, લસણ પણ બધું સરસ સતરાઈ ગયું છે. હવે આપણા ટામેટા. આજે તમે મારો પૂરો વિડીયો જોજો. હોટલ સ્ટાઇલનો ટામેટો સૂપ તમને ઘરે બનાવતા શીખવી દઈશ. એના માટે મારા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ તમે પૂરા જોતા રહેજો. એને તમને પહેલાં રેસિપીઝમાં પણ નથી બતાવ્યા. એ હું તમને જ્યારે નાખીશ ત્યારે બતાવીશ કે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કયા છે. એકદમ ડિલિશિયસ કલર અને ટેસ્ટ તો છે ડિલિશિયસ. સૂપ રેડી. હેલો, હું સુષ્મા, નેચરોથેરાપિસ્ટ. મારા હસબન્ડ ડૉક્ટર રani. આજે મસ્ત મજાની રેસિપીઝ લઈને આવી ગયા છે. ટોમેટો સૂપ, ગરમા ગરમ સૂપ. ચાલુ વરસાદ હોય કે પછી કડકડતી ઠંડી હોય, ગરમા ગરમ ટોમેટો સૂપ બહુ હેલ્ધી. અને તમને ખબર છે ને, ટોમેટાને ફ્રૂટ્સમાં પણ ગણી શકાય અને વેજીટેબલ્સમાં પણ ગણી શકાય. બધાનું હોટ ફેવરિટ. સેલાડમાં પણ હોય, એમ ટમેટા પણ તમે મસાલો નાખીને ખાઓ અને છે પણ બહુ હેલ્ધી. ટમેટા ફૂલ ઓફ વિટામિન સી, ઝીરો કોલેસ્ટેરોલ, ફેટ પણ નથી, કેલરી બહુ ઓછી, એટલે હાર્ટવાળા પણ ખાઈ શકે, ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે. તમારી સ્કિન માટે હેલ્ધી, તમારા હાડકાને બોન્સને મજબૂત બનાવે, એન્ટી ઇન્ફ્લામેટરી અને ફોલિક એસિડ ગુણ ધરાવે છે. એટલે ટમેટા કાચા પાકા જેટલા ખવાય એટલા ખાઓ. અને મોંઘા પણ નથી. અમુક ફ્રૂટ્સ મોંઘું પણ હોય, જે ટમેટાની કમ્પેરમાં હોય વિટામિન્સમાં એના કરતાં ઓછું હોય છતાં મોંઘું હોય. આવા ટમેટા એનું આપણે સૂપ બનાવીશું. અને એના માટે મેં લીધા છે ટમેટા. લગભગ મારા 600 ગ્રામ ટમેટા છે. હવે સૂપ બનાવવા માટે બટર, ઓઇલ, કોર્નફ્લોર, ગાજરના પીસ, બીટ, ઓનિયન, લસણ, ફ્રેશ ઘરની દૂધની મલાઈનું ફ્રેશ ક્રીમ, ઘરનું ક્રીમ, મસાલો બહુ ઓછો છે, મીઠું, મરી પાવડર, ખાંડ અને તમાલપત્ર. અને આપણે બ્રેડના ક્રૂટોન્સ બનાવશું, એટલે એના માટે મેં બ્રેડ લીધી છે. સૌથી પહેલાં આપણે મેં ટમેટા સરસ ધોઈને લઈ લીધા છે. એની આ જે આઈસ છે ને એ કાઢી નાખીએ અને એને ટુકડા કરી. ટમેટાના ટુકડા બને તો નાના નાના પીસીસ કરો. આ રીતે બધા જ ટમેટાના આપણે કાપી નાખવાના છે. આપણા બધા ટમેટા સરસ કટ થઈ ગયા છે. હવે આપણે સૌથી પહેલાં ગેસ કરશું, તેલ મૂકશું. ગરમ થઈને એટલે 1 ટેબલ સ્પૂન ઓઇલ અને સાથે 1 ટેબલ સ્પૂન બટર બંને મિક્સ કરશું. તમને ખબર છે આમાં આજે આપણે બીટ પણ નાખવાનું છે. બીટ સુપર હાઉસ ઓફ આયર્ન. અને કલર બી બહુ. ટમેટા ઘણીવાર સિઝન પ્રમાણે અમુક એરિયા પ્રમાણે કલર ના હોય લાલ ચટક, તો તમને એક્સ્ટ્રા કોઈ આર્ટિફિશિયલ કલર નાખવાની જરૂર નહીં. બીટ નાખો, બહુ હેલ્ધી સૂપ થઈ જશે. એટલે આપણે બીટ પણ નાખવાના છે, કારણ કે ઘણીવાર ટમેટા એટલા લાલ નથી આવતા. તો હવે આની અંદર આપણે પહેલાં બટરને તેલ અને ગરમ એકદમ તપવા નથી દેવાનું. આ રીતે થોડું બટર પીગળે ને એટલે ઓનિયન નાખો, હલાવો. ઓનિયન મેં 500 થી 600 ગ્રામ ટામેટામાં 1 નાનકડી ઓનિયન લીધી છે. માઇલ્ડ ટેસ્ટ આપવા માટે જ ઓનિયન નાખવાની છે. હવે એમાં કેરોટ, એ પણ સુપર હાઉસ ઓફ વિટામિન એ, હેલ્ધી તો છે જ, એટલે કેરોટ અને થોડીક સૂપને થિકનેસ આપશે. પછી બીટ નાખો. આપણા આને કોઈ વઘાર નથી કરવાનો, સ્મેલ બેસાડવાની છે. એટલે આપણે તમાલપત્રો એ આમાં નાખી દો, એટલે એકદમ મસ્ત માઇલ્ડ સ્મેલ આવી જશે. હવે ડુંગળી, ઓનિયન, બીટ અને કેરોટ, ગાજર સતરાઈ ગયા છે. હવે થોડા આમાં તમે 8 થી 10 કળીઓ લસણ છે એ નાખી દો. એને પણ સાંતળો. અને આ સ્ટેજ ઉપર તમે એમાં મીઠું નાખો. 1 ટીસ્પૂન મીઠું નાખવાનું છે. હલાવો
નાખ્યું, મીઠું નાખ્યું, લસણ પણ બધું સરસ સતરાઈ ગયું છે. હવે આપણા ટમેટા જે કટ કર્યા છે એ નાખી દઉં. આજે તમે મારો પૂરો વિડીયો જોજો. હોટલ સ્ટાઇલનો ટામેટો સૂપ તમને ઘરે બનાવતા શીખવી દઈશ. તમને થશે ને કે અમે બનાવીએ છીએ પણ હોટલ સ્ટાઇલનું નથી બનતું. એનામાંથી મારા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ તમે પૂરા જોતા રહેજો. એને તમને પહેલાં રેસિપીમાં પણ નથી બતાવ્યા, એ હું તમને જ્યારે નાખીશ ત્યારે બતાવીશ કે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ કયા છે. તમે પૂરો વિડીયો જોજો. ટામેટા પણ થોડા સતરાઈ ગયા છે એટલે એમાં થોડું ટામેટાને આપણે બોઇલ કરવાના છે એટલે થોડું પાણી નાખી દો. એમાં પાણી નાખ્યું ને હવે ટામેટા બોઇલ થાય એટલી વાર એને ઢાંકી દો. બ્રેડના ક્રૂટોન્સ આપશું તો ક્રૂટોન્સ કેવી રીતે બનાવવાના એ પણ હું શીખીશ. આ ક્રૂટોન્સ છે ને તેલમાં ડીપ ફ્રાય કરીને બનાવાય, બહુ ક્રિસ્પી બને. પણ તમને ખબર છે ને આજે આપણે હેલ્થ કોન્શિયસ છીએ એટલે તેલમાં ડીપ ફ્રાય કરેલા તો આપણે નહીં પસંદ કરીએ. તો તમે એને કઈ રીતે કરશો? એને શેલો ફ્રાય બટરમાં કરી શકો તમે, કે પછી નોનસ્ટિક પેનમાં ખાલી ટોસ્ટ બનાવી દો. કોઈ બટર ઓઇલ કંઈ નાખવાની જરૂર નથી. એ પણ બહુ સરસ રાખશે. આ રીતે તમે એને બધા જ એક સરખા પીસ નાના નાના કાપવાના છે. ગેસ ધીમો કરો અને આપણી લગભગ 5 થી 6 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણા ટમેટા પણ બધા બોઇલ થઈ ગયા. આ સ્ટેજ ઉપર તમારે કુકરમાં પણ કરી શકો છો કરવા હોય તો. પણ આ તો બહુ જલ્દી થઈ જાય ને એટલે કુકરમાં પાછું એક સીટી મારો અને એને ઠંડો થવાનો પણ પીરિયડ વેઇટિંગ ટાઈમ જોઈએ એટલે ઘણા બધા હોય તો તમે કુકરમાં કરી શકો. એટલે આ બધું બોઇલ થઈ ગયું છે ને એને એક સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરી લો. આને ઠંડુ પડવા દો અને આની અંદરના જે તમાલપત્ર છે ને આ બધા ઠંડો પડે ને એટલે આ પત્તા આપણા તમાલપત્રની સ્મેલ અંદર બેસી ગઈ છે એ કાઢી નાખવાના છે તમને. એટલે મિક્સચરમાં હવે આને પીસવાનું છે. બધા તમાલપત્ર કાઢી નાખ્યા. હવે ઠંડુ પડે એટલી વાત આપણે બ્રેડના ક્રૂટન કરશું. મારો ગેસ ધીમો હતો જેના પર હું નોનસ્ટિક પેનમાં કરશું. લાઇટ બટર લગાવીને આપણે કરશું. તપી ગઈ છે એમાં તમે એકદમ માઇલ્ડ બટર લગાડો અને આ બધા ક્રૂટોન અંદર મૂકી દો. તમને વધારે બટર લગાવવું હોય તો તમે વધારે લગાવી શકો છો. પણ હેલ્થની વાત આવે ને ત્યાં તમારે થોડું ઘણા આમાં ખબર છે બ્રાઉન બ્રેડ પણ લઈ શકે. બ્રાઉન બ્રેડના ક્રૂટોન આજકાલ ફેશન ઇન બ્રાઉન બ્રેડ. પણ ખબર નહીં અમારા ઘરમાં ફેશન એટલે હેલ્થ માટે બ્રાઉન બ્રેડ બહુ સારી છે પણ વ્હાઈટ બ્રેડ બધાને વધારે પસંદ છે એટલે હું વ્હાઈટ બ્રેડ જ હંમેશા લઈ આવું છું. ગેસની આ ધીમી છે. નોનસ્ટિક પર તમે જોઈ શકો છો આ રીતના બ્રાઉન ટોસ્ટ થઈ ગયા આપણા. એને બધાને પલટાવી દો. આપણે બધા ક્રૂટોન પલટાવી લીધા અને પહેલાં મેં જે થોડું બટર નાખ્યું હતું ને એમ ફરી પણ તમે આમાં વચ્ચે થોડું બટર નાખવાનું છે એટલે બેક સાઈડ પણ બધાને બટરવાળા થઈ જાય. આ રીતે પછી એને ચેન્જ કરવાનું વેરવવાના છે. આપણા ક્રૂટોન બધા રેડી. હવે તમે આને ગેસને કરો બંધ અને થોડી વાર ગરમ તવી છે ને એના ઉપર રેવા દો. પછી તમે લઈ ગેસ કરો બંધ. અને હવે આપણે જોશું કે આપણો આ જે ટામેટા હજુ ધુમાડો નીકળે જ છે. એકદમ ઠંડા પડે પછી મિક્સચરમાં પીસવાના છે. પણ એની માટે આપણે બધા જ મેં તમાલપત્રો જે આપણે નાખ્યા હતા એ બધા હજી એક રહી ગયું હતું એ કાઢી લીધા. હવે મિક્સચરમાં પીસશું. ઠંડુ કરવા માટે એક આઈડિયા કરશું એટલે આમાં પાણી નાખવાનું જ છે તો એકદમ ચીલ વોટર નાખી દઈશું આપણે એટલે એકદમ ઠંડુ થઈ જશે. એની ટાઈમ લિમિટ છે ને આપણે થોડું ફ્રીજમાંથી એકદમ ચીલ વોટર નાખશું. ઠંડુ પાણી નાખ્યું ને એટલે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું. હવે એને મિક્સચરમાં ફેરવી દો. ફિટ કરો. હંમેશા મિક્સચર હું તમને કહું છું એમ જર કાપીને ચેક કરવાનું પછી જ કરવાનું. જોઈએ યસ એકદમ તમે જુઓ પેસ્ટ થઈ ગઈ છે. ટમેટાનું સૂપ બની ગયું છે. ઘરમાં ગાળવાનું છે
એટલે ટમેટાના બી, છાલ બધું હોય ને, સ્કીન, એ બધું જ આમાં નીકળી જશે. આપણું આ જે પાણી હતું ને ગરમ ટમેટાનું ગાળેલું એ લો, અને એના એટલે પાણી એ લેવા. એક્સ્ટ્રા જોશે તો જરૂર પડે તો નાખવાનું, પણ પહેલાં આ લેવાનું એટલે ટમેટાનું સૂપ બહુ પતલું થાય નહીં. મિક્સચર બરાબર ધોઈને લઈ લેવાનું. જુઓ આપણું બધું થઈ ગયું છે. ધીમે ધીમે તમે આ ગરમ આપણું જે પાણી હતું ને બધું નાખી દો અને બરાબર એને આમાં છે ને તમારે હાથનો પણ ઉપયોગ કરવો પડે. ક્યારેક એમ થાય કે ચમચી દરેક વખતે, પણ હાથથી અમુક વસ્તુ એકદમ સરસ થઈ જાય. મિક્સચરમાં સરસ પીસાઈ ગયું છે અને સ્ટ્રેનરમાં સ્ટ્રેન પણ થઈ ગયું. તમે જુઓ બી અને છાલના કુચ્ચા બધા રહી ગયા. આ રીતે એને આખું સ્ટ્રેન કરી નાખવાનું. આપણું થીક પણ બરાબર છે અને એકદમ સુપર ડિલિશિયસ કલર રેડ. બીટના લીધે તમે જોયું મારા ટમેટા થોડા પિંક હતા, પણ બીટના ગાજરના લીધે કલર. હવે એને ગરમ મૂકો. તમને બીજું વાસણ બગાડવું હોય તો ઠીક છે, બાકી આમાં પણ મૂકી શકો. હવે મીઠું આપણે થોડું તો નાખ્યું જ તું, 1 ટીસ્પૂન. તો બીજી ½ ટીસ્પૂન મીઠું નાખી દો. અને ખાંડ આમાં બહુ એકદમ શાઇનિંગ આપશે તમને. ખાંડ 4 ટીસ્પૂન નાખો. તમે હમણાં જોશો ઉકળશે ને એટલે ખાંડના લીધે કલર બી આખો ચેન્જ થઈ જશે. આમાં મસાલામાં મીઠું ખાંડને મરી ½ ટીસ્પૂન હમણાં નાખો. પછી તમને જેટલું ઉપર નાખવા હોય એટલા ટેસ્ટ પ્રમાણે નાખી શકો. આ સ્ટેજ ઉપર તમને બટર વધારે ખાવું હોય તો આમાં થોડું બટર પણ નાખી શકાય. હું મારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ મેં તમને કીધું હતું ને, સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવવાનો વારો હવે છે. અજીનોમોટો. હોટેલ જેવું સૂપ બનાવવું છે ને, તમને હોટેલમાં થશે કે કઈ ટેસ્ટ અલગ લાગે છે. ઓનિયન, લસણ, ગાર્લિક બધું છે, પણ આ ટેસ્ટ પકડાતો નથી. તો એ છે ½ ટીસ્પૂન અજીનોમોટો નાખી દો. અને એની સાથે જે વિનેગાર છે ને આપણો વ્હાઈટ વિનેગાર, આ 2 સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ હોટેલ જેવું સૂપ થશે. આ મેં તમને પહેલાં બતાવ્યું નહોતું. એ 2 ટીસ્પૂન નાખી દો. લાવો અને એને ધીમા ગેસે ઉકળવા દો. એ ઉકળે ને એ દરમિયાન હજી આને થોડું ટ્રાન્સપરન્ટ આપણે બનાવવું છે. શાઇની તો બની ગયું, હવે ટ્રાન્સપરન્ટ બનાવવું છે. તો એના માટે આપણે આ જે કોર્નફ્લોર છે ને, તમને જેટલું ઘટ કરવું હોય, થીક કરવું હોય તો પણ કોર્નફ્લોર. ઘણા ઘઉંનો લોટ નાખે, ઘણા બટાકું નાખે, ઘણા ગાજર વધારે નાખે, તો પછી ટમેટાનો ટેસ્ટ દબાઈ જાય. એટલે આ કોર્નફ્લોર તમે 1 ટીસ્પૂન લો, કારણ કે આપણે ઘણીવાર ટમેટા ઓછા હોય એને તમને ઘટ કરવું છે. તો શું કરશો, તો કોર્નફ્લોર વધારે નાખી દેવાનું અને એમાં તમે થોડું પાણી નાખો. કોર્નફ્લોરને હંમેશા બહાર જ પીગાળવાનું, કોઈ દિવસ ઉકળતા સૂપમાં નહીં નાખવાનું, બાકી લમ્સ પડી જશે અંદર. અને આ તૈયાર રાખો. એકદમ આપણું સૂપ રેડી થાય ને પછી આ નાખવાનું છે. હવે આને ગેસ ધીમો રાખો અને થોડું ઉકળવા દો. આપણો ગેસ ધીમો હતો એને થોડો ફાસ્ટ કરો. અને ઉકળી ગયું છે. મેં તમને કોર્નફ્લોર જે પાણીમાં આપણે પીગાળ્યો હતો ને એ હવે આમાં ધીમે ધીમે એડ કરતા જાઓ અને રેડતા જાઓ. કોર્નફ્લોર એકદમ ચડી જશે ને એટલે હું તમને બતાવીશ. સૂપ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે. તમને એકદમ પરફેક્ટ ટ્રાન્સપરન્ટ સૂપ થઈ જશે. કોર્નફ્લોર એકદમ ઉકળતા સૂપમાં નાખશો એટલે તરત જ ચડી જશે. એ ચડે એટલી વાર આપણે એને ઉકાળવાનું છે. રેડી. આ સ્ટેજ ઉપર મેં તમને અગાઉ કીધું એમ બટર નાખી શકું છું, ક્રીમ નાખી શકું છું, પણ આજે આપણે આમાં ક્રીમ નથી નાખવું. આપણે સર્વિંગ વખતે ક્રીમ નાખશું. ગેસ કરો બંધ અને આને 1 મિનિટ સીજવા દો. સૂપ આપણું રેડી સીજી ગયું 1 મિનિટમાં. હવે એને એક તમે સર્વ કરજો. આ રીતે ચમચાથી પણ કાઢો, પણ આ રીતે તમે સર્વ કરશો. હવે આપણા જે ક્રૂટોન્સ છે ને એ પણ સાઈડમાં મૂકી દો.
અને મેં તમને ઘરના ક્રીમ, બહારનું ક્રીમ નહીં, ઘરની દૂધની મલાઈનું ક્રીમ, દૂધની મલાઈ, એકલી દૂધની મલાઈ લઈ લો અને એને આ રીતે એકદમ ચમચીથી ધીમે ધીમે ફેટી લો. ફેટાઈ જાય ને પછી આ રીતે ઉપર આ રીતે એને મલાઈથી ક્રીમિશનો એકદમ ક્રીમિશ ટેક્સચર આવશે અને ટેસ્ટ પણ ક્રીમનો આવી જશે. આપણું ટમેટો સૂપ રેડી. ડૉક્ટર સાહેબ જોશો, મસ્ત ટમેટો સૂપ વિથ ક્રૂટોન. Tomato soup with crouton. Delicious and healthy tomato soup. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી રેસિપીસ ગમે ને તો ચાલો લાઈક આપી દો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દો અને સબસ્ક્રાઈબ પણ કરાવી દો. તમે પણ કરી દો. બેલ આઇકોન દબાવો જેથી તમને મારા નોટિફિકેશન્સ મળતા રહે. મિલતે હૈ બ્રેક કે બાદ.